हेलो स्टूडेंट, हाउ आर यू? माय सेल्फ संदीप अजुड़िया, तपोवन ग्रुप ऑफ स्कूल तरफ थी आप सबनु हार्दिक स्वागत है। प्रीवियस लेक्चर में आप लिबनीज थीअरम पर क्वेश्चन जोया था। आ लेक्चर में आप तमे जे गुजरात बोर्ड में प्रश्न जोई गया छो के समझो कि आ रीते इंटीग्रेशन आपेलू हतु, इंटीग्रेशन 0 to 2 एक्स स्क्वे डीएक्स, पची आने लिमिट में कन्वर्ट करता था, लिमिट एज सम, सरवाड़ा लक्ष स्वरूपे गणतरी करता था। हवे आपणे एवा प्रश्न जोशू के सरवाड़ा लक्ष आ रीते लिमिट एंड टेन्स टू इन्फिनिटिव, लिमिट एंड टेन्स टू इन्फिनिटिव सीग्मा, आवुं बधुं आपेलू हशे। इन शोर्ट आरएचएस आपेली हशे ने आपणे एलएचएस लखशू। पहेला आपणे बोर्डनी अंदर एवा प्रश्न जोया था के इंटीग्रेशन माथी लिमिट अने सिग्मा में कन्वर्ट करीने प्रश्न सॉल्व करता हता, पण तमने खबर छे इजी आ पड़े, तो हवे लिमिट अने सिग्मा आपेला हशे एमांथी आपणे आ कन्वर्ट करशुं। कन्वर्ट करवा माटे आटली ध्यान राखवानी, आटली वस्तुनुं ध्यान राखवानुं छे के पहली वस्तु सिग्मा अने लिमिट बनावानी, त्यारबाद फर्स्ट आर बाय एन देखाय तेने एक्सनी जग्याए रिप्लेस करवानुं। आर बाय एन ने कोनी जगह रिप्लेस करवानो? एक्स नी जगह। आर बाय एन कई रीते बने प्रश्न में तमने ख्याल आवी जशे, वन अपॉन एन ने डीएक्स नी जगह रिप्लेस करवानो एटले बदलवानो, ई आपणे प्रश्न जोशुं एम ख्याल आवतो जशे। हवे संकलन नी लिमिट शुं राखवानी? समझो सिग्मा नी लिमिट आर बराबर 1 to n छे। सिग्मा नी लिमिट R इज इक्वल टू 1 to n से, तो संकलन की लिमिट आवशे 0 to 1। इन शोर्ट n नो गैप होय के n माइनस 1 नो गैप होय, n नो गैप होय के n माइनस 1 नो गैप होय। हवे अहीं आम पण आपी सके सिग्मा R बराबर 0 थी n माइनस 1, तो अहीं आवशे 0 to 1। एन नो गैप, एन अंतराल नो गैप होय ने एटले लिमिट 0 to 1, 2n नो गैप होय तो 0 to 2। इन शोर्ट अहीं तो 0 ज आवशे, पण अहीं एन नो सहगुणक आवशे, अपर लिमिट में एन नो सहगुणक आवशे। पछी जो आ रीते आपे तमने सिग्मा आर बराबर 2n प्लस 1 थी 3n, तो बंने जगह थी सहगुणको लई लो, तो लिमिट थशे 2 to 3। પછી અહીંયા 2n આપે તો પણ 2 to 3 જ થશે, એકાદ સંખ્યા નહીં જોવાની। ટૂંકમાં n સંખ્યા હોય તો 0 to 1, 2n સંખ્યા હોય તો 0 to 2, ખ્યાલ આવ્યો? એનનો સહગુણક હોય તે લિમિટમાં આવશે। ચલો પ્રશ્ન જોઈએ એટલે વધારે ખ્યાલ આવશે। આ રીતે રિપ્લેસ કરી દેવાના એટલે લિમિટનો જે પ્રશ્ન હશે તમારો એ સંકલનમાં કન્વર્ટ થઈ જશે। પ્રશ્ન નંબર 1 થી શરૂઆત કરીએ। પ્રશ્ન નંબર 1, લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ, लिमिट एन टेन्स टू इन्फाइनेट ब्रेकेट में 1 upon 1 plus n प्लस 1 upon 2 plus n प्लस 1 upon 3 plus n प्लस अप टू 1 upon 10n। चलो अहीं लिमिट आपेली छे, આપણે સિગ્મા લાવવાનો છે। સિગ્મા લાવવા માટે આ બધા ટર્મ્સને ભેગા કરીએ, જુઓ આ જે ટેન એન છે ને એને શું લખાય બોલો? બધા પદમાં કોમન શું છે? આ રીતે દર્શાવીએ, લિમિટ એન ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ, એન ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ, અહીંયા 1 upon 1 plus n 1 upon 1 plus n પ્લસ 1 upon 2 plus n પ્લસ 1 upon 3 plus n प्लस 1 upon आने आ रीते लखाय। एन तो हता ज सेपरेट, बधा पद में एन तो हता ज, तो अहीं बाकी शू रहेशे 9n। आपणे पहला सिग्मा लावो पड़शे, ओनली लिमिट ज आपेली छे, पछी कन्वर्ट करशुं। लिमिट एन टेन्स टू इन्फाइनाइट, हवे बधा टर्म्स ने भेगा करिए, એટલે सिग्मा स्वरूपे लखीए, तो सिग्मा स्वरूपे लखवा माटे सिग्मा, બોલો લિમિટ
पहला आनु जनरल टर्म आर्मु टर्म विचारी लो, आर्मु पद विचारी लो। तो दरेक पद में अंश में वन छे, तो आर्मा पद में पण अंश में वन हशे। छेद में दरेक पद में जुओ प्लस एन प्लस एन प्लस एन, तो आर्मा पद में पण अहींया प्लस एन हशे ज ते। ख्याल आव्यो? प्लस एन हशे ज। प्रथम पद में वन छे, बीजा पद में बे छे, त्रीजा पद में त्रण छे, तो आर्मा पद में शू हशे? तो आर्मा पद में अहींया शू हशे? आर हशे। आमे केटलामुं पद लख्युं? आनुं आर्मुं। અને આરની લિમિટ જુઓ ક્યાંથી ક્યાં સુધી જાય છે, વન થી ક્યાં સુધી જાય છે? નાઇન એન સુધી। તો આર બરાબર વન ટુ નાઇન એન, વન ટુ નાઇન એન। હવે તમારે આર બાય એન બનાવવાનો પ્રયત્ન કરવાનો। આટલું સ્વરૂપ આવી જાય, સિગ્મા અને લિમિટ આવી જાય, પછી આખી રકમમાં કોઈ ચલ દેખાવો જ ન જોઈએ। એક આર બાય એન દેખાવો જોઈએ અને સિગ્માની આગળ વન અપોન એન દેખાવો જોઈએ। બસ આખી રકમને શેમાં લાવી દેવાની? આર બાય એનમાં। અને સિગ્માની આગળ શું લાવવાનું? વન અપોન એન। વન અપોન એન શેના માટે? ડીએક્સ માટે। હવે સિગ્મા માટે ચલ કોણ છે? સિગ્મા માટે ચલ આર। જ્યારે લિમિટ માટે ચલ કોણ છે? એન। એટલે સિગ્મા માટે ચલ આર છે, તો આર સિગ્માની બહાર ન જાય, પણ લિમિટ માટે ચલ એન છે, તો એન સિગ્માની બહાર જતો રહેશે। તો આપણે આર બાય એન બનાવવા માટે લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ, અહીંથી n કોમન કાઢો। n કોમન કાઢો એટલે શું થાય? અહીંયા વન બાય એન, n કોમન કાઢીએ એટલે વન બાય એન સિગ્મા r બરાબર વન થી નાઇન એન, વન અપોન r બાય એન પ્લસ વન, r બાય એન પ્લસ વન, n કોમન લીધો। હવે તમે જે n કોમન લીધો ને તે અહીંયા લખો ને તો પણ કંઈ પ્રોબ્લેમ નથી, પણ n સિગ્મા માટે અચળ છે એટલે મેં બહાર લખી દીધો। શું બનાવવાનું? સિગ્માની આગળ વન અપોન એન, અને અહીંયા બધું સ્વરૂપ શેમાં હોવું જોઈએ? આર બાય એનમાં। હવે અહીંથી તમારું કામ શરૂ થાય। આર બાય એનને કોની જગ્યાએ રિપ્લેસ કરવાનું? આર બાય એનને કોની જગ્યાએ રિપ્લેસ કરવાનું? એક્સની જગ્યાએ। અને વન અપોન એન શું કામ બનાવ્યા હતા? એ તો બધા બનાવવાના જ ભાઈ, વન અપોન એન તો ડીએક્સ માટે। તો અહીંયા થઈ જશે સંકલન। બોલો, અહીંયા મેં લિમિટ નથી લખેલી, પણ સિગ્મા અહીંયા લિમિટ સમજી જ લેજો કે લિમિટ આપેલી જ હોય। બોલો, સંકલનની લિમિટ શું આવશે? વન થી નાઇન એન, એટલે નાઇન એનનો ગેપ થયો તો અહીંયા તો મોસ્ટ ઓફ ઝીરો જ આવશે, ખાલી જો અહીંયા એનનો સહગુણક હોય તો આ રીતે આવે। તો ઝીરોથી ક્યાં સુધી આવશે? નાઇન। આ વન અપોન એનનું શું થઈ જશે? ડીએક્સ। અને રકમ તમારી થઈ જશે આ રીતે વન, આર બાય એનને શું કહી દઉં? એક્સ પ્લસ વન, પ્લસ વન તો એઝ ઇટ ઇઝ, અને વન અપોન એનનું શું થઈ જાય? ડીએક્સ। ખ્યાલ આવ્યો? જેમ પ્રશ્ન જોતા જશો એમ ખબર પડતી જશે। તો આનું ઇન્ટિગ્રેશન એલએન એક્સ પ્લસ વન, ઝીરો ટુ નાઇન લિમિટ રિમૂવ કરો, એલએન ટેન માઇનસ એલએન કયો કે લોગ કયો બને છે એમ, તો આનો આન્સર આવશે એલએન ટેન, એલએન વન ઝીરો। ઓકે, આ ટાઈપનો સેકન્ડ ક્વેશ્ચન જોઈએ આપણે આ જ ટાઈપમાં। ક્વેશ્ચન નંબર ટુ, ક્વેશ્ચન નંબર ટુ જોઈએ આ ટાઈપમાં। લિમિટ એન ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ, લિમિટ એન ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ, પહેલા આ લખી લેજો, કોપી કરી લેજો। ઓકે, હું થોડું અહીંથી ચલો સેકન્ડ ક્વેશ્ચન, લિમિટ એન ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ, લિમિટ એન ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ, એન પ્લસ વન, એન પ્લસ વન, એન સ્ક્વેર પ્લસ વન સ્ક્વેર, એન સ્ક્વેર પ્લસ વન સ્ક્વેર, એન સ્ક્વેર, એન પ્લસ ટુ, એન પ્લસ ટુ, એન સ્ક્વેર પ્લસ ટુ સ્ક્વેર, પ્લસ પ્લસ એન પ્લસ થ્રી, એન પ્લસ થ્રી, એન સ્ક્વેર પ્લસ થ્રી સ્ક્વેર, ને લાસ્ટ ટર્મ આપેલું છે વન અપોન એન, લાસ્ટ ટર્મ આપેલું છે વન અપોન એમ। ઓકે ચલો, હવે આ પ્રશ્નમાં પહેલા છેલ્લું પદ વિચારો, છેલ્લું પદ શું હોઈ શકે? તો છેલ્લું પદ આ વન અપોન એન જે છે એ આવું જ કંઈક હશે। વિચારો, પહેલા પદમાં એન પ્લસ વન છે, બીજા પદમાં એન પ્લસ ટુ છે, ત્રીજા પદમાં એન પ્લસ થ્રી છે, તો છેલ્લા પદમાં આઈ થિંક એન પ્લસ એન હશે।
અને છેદમાં શું હશે એન સ્ક્વેર પ્લસ એન સ્ક્વેર એન સ્ક્વેર પ્લસ એન સ્ક્વેર તો આ શું થશે ટુ એન અપોન ટુ એન સ્ક્વેર ટુ ટુ કેન્સલ એન એન કેન્સલ તો વન બાય એન આવી જશે તો આ વન બાય એન જે લખ્યા છે તમે સેકન્ડ સ્ટેપમાં હું લખજો આ જે હું લખું એ તો અહીંયા તમે શું લખી શકો એન પ્લસ એન એન સ્ક્વેર પ્લસ એન સ્ક્વેર ઓકે હવે સિગ્મામાં કન્વર્ટ કરો આ વસ્તુને આ જે વસ્તુ છે એને સિગ્મામાં કન્વર્ટ કરો તો સિગ્મામાં કન્વર્ટ કરવા માટે લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનેટ સિગ્મા પ્રથમ પદમાં આપણે કેટલા પદ લખવાનું છે આરમું એન પ્લસ વન પ્રથમમાં એન પ્લસ વન બીજામાં એન પ્લસ ટુ ત્રીજામાં એન પ્લસ થ્રી તો આરમાં પદમાં શું થશે એન પ્લસ આર એવી જ રીતે પ્રથમમાં એન સ્ક્વેર પ્લસ આર સ્ક્વેર બીજામાં એન સ્ક્વેર એન પહેલામાં એન સ્ક્વેર પ્લસ વન સ્ક્વેર અહીંયા એન સ્ક્વેર પ્લસ ટુ સ્ક્વેર તો આરમાં પદમાં આવશે એન સ્ક્વેર પ્લસ આર સ્ક્વેર લખી દીધું આરમું પદ હવે આરની લિમિટ ક્યાં સુધી જાય છે જુઓ તો થ્રી સ્ક્વેર આરની લિમિટ એન સુધી જાય છે તો અહીંયા તમે લખી શકો વન ટુ એન હવે સ્વરૂપ બનાવવાનું સ્ટાર્ટ કરો આર બાય એન જ દેખાવું જોઈએ અંશમાંથી એન કોમન ને છેદમાંથી એન સ્ક્વેર કોમન અંશમાંથી શું કોમન લિમિટ એન ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ અંશમાંથી એન કોમન છેદમાંથી એન સ્ક્વેર કોમન તો અહીંયા થઈ જશે સિગ્મા આર ઇક્વલ ટુ વન ટુ એન વન પ્લસ આર બાય એન વન પ્લસ આર બાય એન વન પ્લસ આર બાય એન નો સ્ક્વેર આ રીતે થઈ જશે શું કર્યું અંશમાંથી એન કોમન છેદમાંથી એન સ્ક્વેર કોમન હવે જુઓ આ વન બાય એન જ લખ્યું છે કન્વર્ટ કરીએ બોલો લિમિટ શું આવે ઇન્ટિગ્રેશનની લિમિટ વન ટુ એન છે વન ટુ એન છે અહીંયા તો ઝીરો જ આવશે અહીંયા એન નથી એટલે અને ઉપર એનનો સહગુણક કેટલો એનનો સહગુણક વન તો ઝીરો ટુ વન વન પ્લસ આર બાય એનને શું કહી દેવાનું એક્સ વન પ્લસ એક્સ ના છેદમાં વન પ્લસ આર બાય એનની જગ્યાએ એક્સ તો અહીંયા આવશે એક્સ સ્ક્વેર અને આ વસ્તુ શું છે આ વસ્તુ એન અપોન એન સ્ક્વેર એટલે વન બાય એન થઈ ગયું વન બાય એનને શું કહેવાનું ડીએક્સ ઓકે ચલો હવે સંકલન કરવા માટે સુરેખ અપોન ત્રિઘાત પહેલા છેદ વિભાજન કરી નાખી અથવા તો ઝીરો ટુ વન વન અપોન વન પ્લસ એક્સ સ્ક્વેર ડીએક્સ એક વસ્તુ આ થશે ઝીરો ટુ વન એક્સ અપોન વન પ્લસ એક્સ સ્ક્વેર ડીએક્સ ચલો હવે આનું સંકલન તો તમને ખબર ટેન ઇન્વર્સ એક્સ આનું ઇન્ટિગ્રેશન કરવા અહીંયા બે વડે ગુણો બે વડે ભાગો સુરેખ અપોન ત્રિઘાત છે તો અહીંયા થઈ જશે ટેન ઇન્વર્સ એક્સ ઝીરો ટુ વન હાફ અહીંયા થઈ જશે લોગ વન પ્લસ એક્સ સ્ક્વેર લોગ વન પ્લસ એક્સ સ્ક્વેર ઝીરો ટુ વન લિમિટ રિમૂવ કરો ટેન ઇન્વર્સ વન પાય બાય ફોર ટેન ઇન્વર્સ વન પાય બાય ફોર માઇનસ ટેન ઇન્વર્સ ઝીરો ઝીરો પ્લસ હાફ પ્લસ હાફ અહીંયા લિમિટ રિમૂવ કરો તો લોગ ટુ અથવા એલએન ટુ બંને સેમ જ અને લોગ વન શું થઈ જશે ઝીરો થઈ જશે તો તમારો આન્સર આવશે આ રીતે પાય બાય ફોર પ્લસ લોગ આ હાફ અહીંયા જતા રહીએ તો બેની આપઘાત એટલે શું થઈ જશે રૂટ ટુ કોપી ચલો આગળ પ્રશ્ન જોઈએ આ ટાઈપમાં પ્રશ્ન નંબર ત્રણ લિમિટ એન ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ એન ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ ટેન પાય અપોન ટુ એન
10 2 pi upon 2n into 10 3 pi upon 2n 10 3 pi upon 2n up to 10 n pi upon 2n raised to 1 upon n raised to 1 upon n. પહેલી વસ્તુ કે તમારે સંકલનમાં કન્વર્ટ કરવા માટે સિગ્મા જોઈએ. સિગ્મા એટલે શું? સરવાળો જોઈએ. અને અહીંયા તમને આપી શું દીધો? ગુણાકાર આપી દીધો. બીજી વસ્તુ, અહીંયા જે આ વન અપોન એન આપેલા છે તે અહીંયા કંઈ કામના નથી. તમારે અહીંયા અહીંયા વન અપોન એન જોઈએ. તો તમે કંઈક એવું વિચારો કે આ ગુણાકારનો સરવાળો બની જાય. પહેલાં તો તમારે સરવાળો બનાવવો જ પડે, કમ્પલસરી સરવાળો બનાવવો જ પડે, પછી જ થાય. તો એવું કંઈક વિચારો કે અહીંયા આ ગુણાકારમાંથી સરવાળામાં કન્વર્ટ થઈ જાય. બોલો ક્યુ વિધેય એવું છે? આ એક્સ ઇન્ટુ વાય લખ્યા છે, મારે આને સરવાળામાં કન્વર્ટ કરવું છે. આગળ મારે શું લગાડવું પડે? બોલો શું અહીંયા અટેચ કરું? લોગ. તો આનું શું થઈ જાય? લોગ એક્સ પ્લસ લોગ વાય. ખ્યાલ આવ્યો? એટલે મારે પહેલાં બંને બાજુ લોગ લેવો પડશે, કારણ કે સંકલનમાં કન્વર્ટ કરવા માટે આપણે સરવાળો જોઈએ, ગુણાકાર ન ચાલે. તો પહેલું કામ આપણે શું કરીએ? અહીંયા રકમને એલ નામ આપી દઈએ. આને શું નામ આપી દઈએ? આપણે પ્રથમ એલ, અને બંને બાજુ લોગ લઈ લઈએ. ઓકે, તો બંને બાજુ લોગ લેશું એટલે આ જે વસ્તુ છે એ આ રીતે થશે. લોગ એલ, લોગ એલ લિમિટ એન ટેન્સ ટુ ઇન્ફાઇનેટ લોગ લોગ બ્રેકેટમાં 10 પાય અપોન 2n 10 2 પાય અપોન 2n 2 પાય અપોન 2n અપ ટુ 10 3 પાય અપોન 2n પછી અહીંયા 10 3 પાય અપોન 2n ને લાસ્ટ ટર્મ 10 n પાય અપોન 2n. આખાની કેટલી ઘાત થશે? 1 બાય n. બંને બાજુ લોગ લઈ લીધો. હવે લોગના નિયમ પ્રમાણે આ 1 બાય n આગળ આવી જશે અને ઇન્ટુનું શું થઈ જશે? પ્લસ લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનેટ 1 અપોન n આગળ, અને લોગનો નિયમ એપ્લાય કરો એટલે પ્રથમ ટર્મ્સ આવશે લોગ 10 પાય અપોન 2n પ્લસ લોગ 10 2 પાય અપોન 2n પ્લસ. હવે આ ટર્મ્સ એક નહીં લખો તો ચાલશે, કારણ કે આપણે ખબર જ છે હવે 3 પાય આવવાના છે. લાસ્ટ જ લખી દે ડાયરેક્ટ લોગ n પાય અપોન 2n n પાય અપોન 2n. હવે સિગ્મામાં કન્વર્ટ કરીએ. એક વસ્તુ ધ્યાન રાખજો, આ જે જવાબ આવશે એ આપણે l નહીં આવે, લોગ l આવશે, અને આપણે l મેળવવાનું છે. લિમિટ લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનેટ લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનેટ. ચલો લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનેટ અહીંયા 1 અપોન n એઝ ઇટ ઇઝ. આરમું ટર્મ્સ લખો. જો દરેક ટર્મ્સમાં લોગ છે તો આરમાં ટર્મ્સમાં પણ લોગ હશે, એટલે કે આરમાં પદમાં પણ લોગ હશે. લોગ અને 10 દરેક પદમાં છે તો આરમાં પદમાં પણ હશે, સ્વાભાવિક છે. પ્રથમ પદમાં અહીંયા પાઈ છે, બીજામાં 2 પાઈ છે, ત્રીજામાં 3 પાઈ છે, તો આર્મમાં શું હશે? આર પાય. અને છેદમાં બધે શું છે? 2n. તો અહીંયા આર્મમાં પણ 2n હશે. આરની લિમિટ 1 થી ક્યાં સુધી જાય છે? n સુધી. તો આરની લિમિટ 1 ટુ n સુધી. ઓકે, હવે સંકલનમાં કન્વર્ટ કરીએ તો આને લખાય 0 ટુ 1. શું લખાય? 0 ટુ 1. 1 ટુ n છે ને, એટલે 0 ટુ 1 આગળ દર્શાવ્યું હતું એ પ્રમાણે. લોગ લોગ 10 અને આ જે આર બાય એન છે, આ આર બાય એન એ થઈ જાય એક્સ. તો પાય બાય 2 એઝ ઇટ ઇઝ અને આર બાય એનનું એક્સ, અને 1 અપોન એનનું શું થઈ જશે? ડી એક્સ. લોગ 10 પાય બાય 2 એક્સ. હવે આનું ઇન્ટિગ્રેશન કરવા તમને યાદ હોય તો આપણે કિંગ પ્રોપર્ટી યુઝ કરતા. આ લોગ એલ, ઓકે, આને ઇક્વેશન 1 આપી દો. આ ઇક્વેશન 1. હવે ઇક્વેશન 2 લોગ એલ, કિંગ પ્રોપર્ટી યાદ છે. એક્સની જગ્યાએ શું મૂકવાનું?
log 10 pi by 2 x ની જગ્યાએ લિમિટ નો સરવાળો માઈનસ x dx, લિમિટ નો સરવાળો માઈનસ x dx. તો જુઓ આ શું થઈ જશે, 10 pi by 2 માઈનસ pi by 2 x, તો 10 pi by 2 માઈનસ એટલે શું થઈ જાય, cot pi by 2 x થઈ જાય. તો આ જે વસ્તુ એટલું થઈ જશે cot pi by 2 x, આવું થઈ જશે. તો આને લખી શકીએ log l is equals to log l is equals to 0 to 1, અહીંયા log cot pi by 2 x equation 2. ઓકે, હવે આપણે શું કરતા, ઇક્વેશન 1 પ્લસ ઇક્વેશન 2, ઇક્વેશન 1 પ્લસ ઇક્વેશન 2, સમીકરણ 1 પ્લસ સમીકરણ 2 ઇક્વેશન 2 એડ કરો, 2 log l, 2 log l 0 to 1, અને 2 log ને એડ કરો એટલે આ જે પદ છે એ ગુણાકારમાં આવી જાય, log x પ્લસ log y ઇક્વલ્સ ટુ log x y. તો અહીંયા થશે log 10 pi by 2 ઇન્ટુ x ઇન્ટુ 10 સોરી cot pi by 2 ઇન્ટુ x dx, 2 log l ઇક્વલ્સ ટુ 0 ટુ 1 log 1 dx, log 1 કેટલા, 0, log 1 0, 0 નું સંકલન 0, આ વસ્તુ થઈ જશે 0, 0 નું નિયત સંકલન 0, 0 નું અનિયત સંકલન થાય અચળ, 2 log l ઇક્વલ્સ ટુ 0, log l ઇઝ ઇક્વલ્સ ટુ 0, 2 છેદમાં જતા રહ્યા. હવે અહીંયા બેઝ e હોય તો l બરાબર શું થશે, e ની પાવર 0, e ની ઘાત 0, તો l બરાબર આવશે 1. l એટલે આપણો ક્વેશ્ચન હતો, કોપી કરો. ચલો આવો જ ક્વેશ્ચન જોઈએ બીજો. ક્વેશ્ચન નંબર 4, લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ બ્રેકેટમાં 1 પ્લસ 1 અપોન n સ્ક્વેર 1 પ્લસ 2 સ્ક્વેર અપોન n સ્ક્વેર ઇન્ટુ, લાસ્ટ આપેલું છે આ આખા બ્રેકેટની પાવર આપેલી છે 1/n. જો તરત જ હવે ખબર પડવી જોઈએ કે સંકલનમાં કન્વર્ટ કરવા માટે આપણે સરવાળો જોઈએ અને આપ્યું છે ગુણાકાર, તો એક જ આપણી પાસે એવું વિધેય છે જે ગુણાકારને સરવાળામાં કન્વર્ટ કરી શકે. તો સૌ પ્રથમ તો રકમને શું નામ આપશું આપણે, રકમને નામ આપશું આપણે L. તો રકમને L કહી દઈ, બંને બાજુ log લગાડો, log L લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ log આ બ્રેકેટ કોપી 1 પ્લસ 1 અપોન n સ્ક્વેર 1 પ્લસ 2 સ્ક્વેર અપોન n સ્ક્વેર અપ ટુ 1 પ્લસ n સ્ક્વેર અપોન n સ્ક્વેર, આખાની કેટલી ઘાત છે 1 અપોન n. તો લોગના નિયમ પ્રમાણે 1 અપોન n આગળ જતા રહેશે. તો અહીંયા લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ લિમિટ n ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ 1 અપોન n આગળ લોગ બધાને લગાડી દો, લોગ 1 પ્લસ 1 અપોન n સ્ક્વેર 1 પ્લસ 1 અપોન n સ્ક્વેર પ્લસ લોગ 1 પ્લસ
टू स्क्वेर अपॉन एन स्क्वेर अप टू लास्ट टर्म लॉग वन प्लस एन स्क्वेर अपॉन एन स्क्वेर एन स्क्वेर अपॉन एन स्क्वेर ओके। चलो हवे सिग्मा में कन्वर्ट थी जैसे तो अहीं लिमिट एन टेन्स टू इन्फाइनेट एन टेन्स टू इन्फाइनेट अहीं वन बाय एन अहीं वन बाय एन तो अहीं आवशे लॉग पहला आपणे आर मू पद विचारीए पछी लखीए। चलो सिग्मा लिमिट पछी लखीए आर मू पद बोलो दरेक पद में लॉग छे तो लॉग आवशे दरेक पद में आ रीते ब्रेकेट छे दरेक पद में वन प्लस करेलू छे अने दरेक पद में छेद में एन स्क्वेर छे आटली वस्तु दरेक पद में कॉमन छे कॉमन हती पहला लख दीधी। प्रथम पद में अहीं वन स्क्वेर छे अथवा वन कहो कि वन स्क्वेर कहो बने सेम ज थाय अहीं टू स्क्वेर छे सेकंड में अने लास्ट में एन स्क्वेर छे तो आर मा पद में अहीं शुं आवशे आर स्क्वेर। बोलो आर नी लिमिट क्यांथी क्यां जाय छे वन थी एन सुधी तो अहीं आर इक्वल टू वन टू एन आवशे आर इक्वल टू वन टू एन। चलो हवे कन्वर्ट करिए आने लखाय वन टू एन छे अथवा वन टू एन माइनस वन हो तो जीरो टू वन ज थाय जीरो टू वन અને આ થઈ જશે વન અપોન એન નું ડીએક્સ લોગ વન પ્લસ આ આર બાય એન નો વર્ગ છે આ કોનો વર્ગ છે આર બાય એન નો વર્ગ આર બાય એન એટલે શું એક્સ સ્ક્વેર તો અહીંયા થઈ જશે આર બાય એન ને એક્સ ની જગ્યાએ રિપ્લેસ કરવાનો લોગ વન પ્લસ એક્સ સ્ક્વેર ડીએક્સ। સિગ્મા અને લિમિટ ભેગા મળીને સંકલનમાં કન્વર્ટ થઈ જાય। બોલો માત્ર લોગ હોય ત્યારે આપણે ઇન્ટિગ્રેશન કઈ રીતે કરતા માત્ર લોગ હોય ત્યારે ઇન્ટિગ્રેશન કઈ રીતે કરતા માત્ર લોગ હોય ત્યારે ઇન્ટિગ્રેશન કરવા માટે ઇન્ટુ વન લખતા યાદ હોય તો યાદ છે આને યુ કહેતા આને શું કહેતા વી કહેતા નિયમ એપ્લાય કરીએ યુ અચળ લોગ વન પ્લસ એક્સ સ્ક્વેર અચળ વનનું સંકલન માઇનસ લોગનું વિકલન લોગનું વિકલન વનનું સંકલન બંનેનો ગુણાકાર કરી ફરીથી સંકલન બ્રેકેટની લિમિટ આવશે ઝીરો ટુ વન ઝીરો ટુ વન પહેલાં ઇન્ટિગ્રેશન કરી દઈએ આપણે। ચલો અહીંયા એક્સ એક્સ લોગ વન પ્લસ એક્સ સ્ક્વેર એક્સ લોગ વન પ્લસ એક્સ સ્ક્વેર અહીંયા લોગનું આનું શું થશે લોગનું વિકલન વન અપોન વન પ્લસ એક્સ સ્ક્વેર અને એક્સ સ્ક્વેરનું પાછું શું થાય ટુ એક્સ અને વનનું ઇન્ટિગ્રેશન શું થાય એક્સ અને અહીંયા હજી એક ઇન્ટિગ્રેશન હતું ડીએક્સ ઝીરો ટુ વન આને લખી શકાય એક્સ લોગ એક્સ લોગ વન પ્લસ એક્સ સ્ક્વેર આ ટુ એક્સ સ્ક્વેર છે ટુ એક્સ સ્ક્વેર તો ટુ ને બાર મૂકી દઈએ ટુ ને બાર મૂકી દઈએ અંશમાં શું વધ્યા એક્સ સ્ક્વેર વધ્યા એ દ્વિઘાત અપોન દ્વિઘાત તો એક્સ સ્ક્વેર પ્લસ વન એક્સ સ્ક્વેર હતા પ્લસ વન એડ કર્યા પ્લસ વન નહોતા તો શું કરવાના માઇનસ વન અપોન એક્સ સ્ક્વેર પ્લસ વન ડી એક્સ ઝીરો ટુ વન ઝીરો ટુ વન એક્સ લોગ એક્સ લોગ વન પ્લસ એક્સ સ્ક્વેર વન પ્લસ એક્સ સ્ક્વેર એક્સ લોગ વન પ્લસ એક્સ સ્ક્વેર અહીંયા થઈ જશે માઇનસ ટુ ઇન્ટિગ્રેશન વન ડી એક્સ પ્લસ ટુ છેદ વિભાજન કર્યું વન અપોન એક્સ સ્ક્વેર પ્લસ વન ડી એક્સ ઝીરો ટુ વન। ચલો સંકલન કરી દો પછી લિમિટ રિમૂવ કરીએ એક્સ લોગ વન પ્લસ એક્સ સ્ક્વેર વન પ્લસ એક્સ સ્ક્વેર અને અહીંયા થઈ જશે આ માઇનસ ટુ એક્સ પ્લસ ટુ ટેન ઇન્વર્સ એક્સ ઝીરો ટુ વન લિમિટ મૂકીએ તો વન મૂકો વન મૂકશો તો આ કેટલું થશે એલએન ટુ અથવા લોગ ટુ લોગ ટુ માઇનસ ટુ પ્લસ ટુ ઇન્ટુ પાય બાય ફોર એટલે પાય બાય ટુ એમ સમજો ને અને ઝીરો મૂકો તો આ ઝીરો આ ઝીરો આ ઝીરો બધું ઝીરો પણ આ જે જવાબ આવ્યો એ આપણી રકમનો નથી એ લોગેલ બરાબર છે તો
तो आप लखी सकी लॉग एल इक्वल्स टू आप आंसर शू आ लॉग टू माइनस टू प्लस पाई बाय टू पण आपणे किंमत कोनी जोती होय एल नी तो एल बराबर आ बधुं सामेनुं घातांकमां जतुं रहेशे ई रेस टू लॉग टू माइनस टू प्लस पाई बाय टू तो आपणे आने आ रीते लखी सकीए ई रेस टू लॉग टू इंटू ई रेस टू माइनस टू इंटू ई रेस टू पाई बाय टू हवे तमने खबर छे ई रेस टू माइनस टू एटले छेदमां जाय तो प्लस ई स्क्वेर थई जाय ई अने लॉग निकली जाए तो अँ शू टू आए अवश्य ई रेस टू पाई बाय टू कॉपी चलो अमुक क्वेश्चन तमे प्रयत्न करजो होमवर्क माटे आ टाइपना क्वेश्चन छे तमे ट्राई करजो लिमिट n टेन्स टू इन्फाइनेट इन्फाइनेट वन अपॉन वन प्लस एन प्लस वन अपॉन टू प्लस एन प्लस अप टू वन अपॉन फाइव एन फाइव एन ने शू लखवानु फोर एन प्लस एन आनो आंसर आवशे एलएन फाइव आंसर आवशे एलएन फाइव लिमिट एन टेन्स टू इन्फिनिटिव अहीं वन अपॉन एन एन स्क्वेर एन प्लस वन नो क्यूब एन स्क्वेर एन प्लस टू नो क्यूब अप टू छेल्लू पद वन अपॉन एट एन वन अपॉन एट एन आनो आंसर आवशे थ्री बाय एट जो समझो आ पहलू पद छे नी एम लिख्यु छे एन स्क्वेर अपॉन एन प्लस जीरो नो वर्ग पहलू पद ई छे छेल्लू छे ने एम लिख्यु छे एन स्क्वेर अपॉन एन प्लस एन नो घन हवे तमे विचारजो पहलू अने छेल्लू पद शुं छे ई मैं कही दीधुं प्रश्न त्रण प्रश्न त्रण लिमिट एन टेन्स टू इन्फाइनेट वन अपॉन एन स्क्वेर साइन क्यूब पाई अपॉन फोर एन टू इंटू साइन क्यूब टू पाई अपॉन फोर एन પછી થ્રી પાય અપોન ફોર એન થ્રી ઇન્ટુ આવશે થ્રી ઇન્ટુ સાઇન ક્યુબ થ્રી પાય અપોન ફોર એન ઓકે અપ ટુ એન ટર્મ્સ અપ ટુ એન પદ સુધી એન પદ સુધી ને આનો આન્સર આવશે આ ક્વેશ્ચનનો રૂટ ટુ અપોન ફોર પાય સ્ક્વેર 52 माइनस 15 पाई फोर्थ लिमिट n टेन्स टू इन्फाइनेट r इक्वल टू 0 टू n माइनस 1 वन अपॉन रूट एन स्क्वेर माइनस आर स्क्वेर जो अहीं सिग्मा में कन्वर्ट करवानी जरूर नहीं तमने कन्वर्ट करीने ज आपूं तमारे खाली आर बाय एन बनावानो आर बाय एन बनावा एन स्क्वेर कॉमन लई लेजो पण एन स्क्वेर कॉमन लेशो तो बार एन ज आवशे हाँ जोजो आनो आंसर आवशे पाई बाय टू
फिफ्थ लिमिट एन टेन्स टू इन्फाइनेट वन अपॉन एन रेस टू फोर आर बराबर वन थी टू एन थ्री एन स्क्वेर थ्री एन आर स्क्वेर प्लस टू एन स्क्वेर आर टू एन स्क्वेर आर आनो आंसर आवशे ट्वेल्व नो आंसर आवशे ट्वेल्व क्वेश्चन सिक्स लिमिट एन टेन्स टू इन्फाइनेट सिग्मा आर इक्वल टू वन टू एन आर क्यूब आर रेस टू फोर प्लस एन रेस टू फोर आनो आंसर आवशे वन अपॉन फोर एल एन टू जो आमां लॉग लेवा वालो एक पण प्रश्न मैं आपेलो नथी रेडी छता एक प्रश्न लॉग वालो लखो होय तो लखी दईए लिमिट एन टेन्स टू इन्फाइनेट एन फेक्टोरियल लिमिट एन टेन्स टू इन्फाइनेट टू एन फेक्टोरियल टू एन फेक्टोरियल एन फेक्टोरियल एन रेस टू एन आखा नी वन अपॉन एन नो आंसर आवशे फोर बाय ई टू एन फेक्टोरियल ने शू लखाय एक थी टू एन नो गुणाकार पछी बन्ने बाजू लॉग लेजो ओके तो आटला प्रश्न तमे ट्राई करजो ने काले आपणे वालिस थियरम पर बात करीशुं ओके थैंक्स